પ્રાર્થના અને સ્તુતિથી કરી કહ્યું છે કે દુર્લભો માનુષો દેહો, એટલે કે આ ભરતખંડને વિશે મનુષ્ય દેહ મળવો એ ખૂબ જ દુર્લભ છે. અને આ દેહ મળ્યા પછી પણ એને સાચવવો એ એથી પણ દુર્લભ છે. અને શરીરનું પહેલું સુખ એ કે તે નિરોગી રહે, તે માટે કેટલીક પાયાની જરૂરિયાત છે. તે આપણા દૈનિક જીવનમાં જો આપણે વણી લઈશું તો આપણા શરીરને તંદુરસ્ત અને નિરોગી રાખવામાં આપણે ખૂબ જ સફળ થઈશું. તે માટેના ખૂબ જ મહત્ત્વના સિદ્ધાંતો ઉપર આપણને માર્ગદર્શન પૂજ્ય મહંત સ્વામી આપશે. પૂજ્ય મહંત સ્વામી. ભગવાનની જય. અક્ષર પુરુષોત્તમ મહારાજની જય. ગુણાતીતાન સ્વામી મહારાજની જય. ભગતજી મહારાજની જય. શાસ્ત્રીજી મહારાજની જય. યોગીજી મહારાજની જય. પ્રમુખ સ્વામી મહારાજની જય. કાળીદાસે કહ્યું, શરીર માધ્યમ ખલુ ધર્મ સાધનમ. કોઈ પણ સિદ્ધિ મેળવવી હોય, કોઈ પણ કાર્ય કરવું હોય તેમાં સાધનોની જરૂર પડે છે, પણ શરીર છે એ મુખ્ય સાધન છે. ઘર બનાવવું હોય, ખેતી કરવી હોય, કોઈ પણ કંઈક કરવું હોય, આપણે હળ લાકડું જરૂર પડે, બીજું ત્રીજું, પણ એના બધા કરતાં શરીર મુખ્ય સાધન છે. તો શરીર પણ એટલે કોઈ પણ સાધન સારું હોય તો કામ વધારે સારું. આ માઇક છે, ચાલો આ ઢીલું પડી જતું હોય, આ પડતું હોય, આમ વારે વારે અહીં જોઈન કરવું પડતું હોય, એમાં શું મજા આવે? પ્રવચન દ્વારા તમને મજા ના, બોલવાની મજા ના. એમ કોઈ પણ સાધન, ગાડી હોય, સ્કૂટર થાય, જે કોઈ પણ સાધન, હળ લાકડું ટ્રેક્ટર, સાધન તો છે પણ બરાબર જોઈએ, સારા જોઈએ. તેમ શરીર પણ સાધન તો છે, મુખ્ય સાધન છે કોઈ પણ સિદ્ધિ માટે. પણ સ્વસ્થ શરીર જોઈએ, શરીર સારું જોઈએ. જો આપણે રમતગમતમાં આગળ વધવું હોય તો પ્રથમ સૌથી પહેલું સારું સ્વસ્થ શરીરની જરૂર પડે. સારું ભણવું હોય તેમાં સ્વસ્થ શરીરની જરૂર પડે. તો આખે વર્ષ મહેનત કરી હોય, તનતોડ મહેનત કરી હોય, પરીક્ષાના દિવસે જ માદા પડ્યા તો પાણી બહુ બધું છતાં સારી ડિગ્રી મેળવી છે તો સારું ભણવું પડે ને. સારી ડિગ્રી મેળવી સારું ભણવું પડે. અત્યારે શરદી હોય, તાવ આવતો હોય અને ઝીણું તાવ આવતો હોય, એવું એ વાંચવા મજા ના આવે. ભલે વાંચે ખરો, વાંચે કરે, પાસે થાય, પણ ધાર્યું નિશાન ના પડે. સ્વસ્થ શરીરની જરૂર પડે. આપણે આ વેપારી છે, વેપાર ધંધો કરતા હોય તો એક વેપારી માદો છે અને એક સ્વસ્થ છે. બંને વેપાર ફેર તો પડે કે નહીં? બંનેના વેપાર ધંધામાં, એના આનંદ સુખમાં બધામાં ફેર પડે. હવે એટલે ટૂંકમાં કોઈ પણ સિદ્ધિ મેળવી હોય, પ્રથમ સ્વસ્થ શરીરની જરૂર છે. હેલ્થ ઇઝ વેલ્થ. જો આપણે શરીર સ્વાસ્થ્ય એ પણ એક ધન છે. પહેલાં તો શરીર જ ધન છે, અને અબજો રૂપિયા પણ તો શરીર ના મળે. હા, એક ભાઈ છીંક ખાલી નાક નીકળી ગયું, પ્લાસ્ટિકનું હતું, 17,500 રૂપિયાનું હતું. પ્લાસ્ટિકની ડોલો કેટલી આવે? 17,500માં $450 આવે. અને ઓલા આટલો ડટ્ટો. અને તો મેં પૂછ્યું, આમાં મોગરા ગુલાબ સુગંધ આવે છે, આ ગટરની દુર્ગંધ.
તો અસલી નાકની કિંમત કેટલી બોલો? એક બનાવટી નાકની 17,500 રૂપિયા અસલી કોઈ બનાવી જ ના શકે, મળે જ નહીં તમને. કંઈ કિંમતની વાત જ ક્યાં? તો શરીર આટલું કિંમતી છે, એને સાચવવાની. આપણે ઓલા બૂટ ચંપલ હે બિલ્લા લઈને સાચવે, ખબર છે? બૂટ ચંપલ ઓલા બિલ્લા આપણને આપે ને, પછી બિલ્લો પાછો આપે તો આપણને બૂટ ચંપલ આપે ને, સેવા કરે ને. બૂટ ચંપલની સેવા. એમાં એક દાદા હતા ને, એ પોતાના સ્લીપર મૂકવા જતા હતા, બિલ્લો લેવા જતા હતા. સ્લીપર છે ને ઘસાઈ ગયેલા, નીચે તરિયું ને જમીન ભેગા થઈ જાય, પગના તરિયા ને જમીન ભેગા થઈ જાય, એટલું તો ઘસાઈ ગયેલું પેલું. પછી જે પટ્ટી આવે છે ને ઉપર આમ સ્લીપરની, એ તૂટે, 2 ટાંકા લીધેલા હતા. આવું સ્લીપર હતું તો એ બિલ્લો લેવા જતા હતા. મને મનમાં આવે કે જાહેરમાં મૂકે ને તોય અડે એમ નથી, તોય કોઈ અડે એમ નથી. અને કચરા પેટી નાખવા જોઈએ એના પૈસા આપવા પડે. તો જો આવું એક સ્લીપર છે તો એ કેટલું સાચવે છે. હવે 2 રૂપિયાનું પેન પણ કેટલું સાચવો તમે? અબજો રૂપિયાનું શરીર સાચો વાત જ નહીં, વિચાર જ નથી આવતો. આપણેમાં બધું સ્વાભાવિકપણે થાય છે. સારા રહેવું, માદા પડવું બધું સ્વાભાવિક છે. ના, ખોટી વાત છે. સારા એવું સ્વાભાવિક છે, માદા પડવું સ્વાભાવિક નથી. હા, એ આપણી કારીગીરી, આપણી દખલગીરી જ નથી. આપણે ઊંધું છતું કરીએ પછી શરીર બગડે, માદું પડે, આ થાય. એ શરીર બગડવું, માદા થવું એ સ્વાભાવિક નથી, એ આપણી દખલગીરી છે. પણ શરીર સારું રહે, શરીરનું છે ને કાયદો જ છે કુદરતી, હંમેશા આગળ આગળ વધે. શરીર પોતાની જાતે કાંઈ ગળમથલ ના કરો ને, હરી ના કરો ને, તો શરીર પોતાની જાતે જ સારું થતું જાય છે. અને આપણે બધું ઊંધું છતું કહીને બધું બગડે છે. પણ ટૂંકમાં શરીર સાચવાની વાત આવી. એ આપણે ધન દોલત કેવું સાચવીએ છીએ? 5 રૂપિયા ખિસ્સા હોય તો કંઈ પડી ગયા હોય તો કેટલો વિચાર આવે. અને માદો પડ્યો હોય, બધું કેટલી તકલીફ જોતો અને વિચાર જ ના કરે સાચવવાની, દીધે જ રાખે. પેટ બગાડ થયું હોય, ગેસ થયું હોય, એ તો શું કરે? દવા લઈને પણ ખાવાનું તો રાખે, એટલે ખાવાનું બંધ કરે ને. જે આવું છે, એટલે શરીર સાધન છે. સ્વસ્થ શરીર, કોઈ પણ સાધન સારું હોય તો વધારે સારું કામ આપે. શરીર સારું હોય, સ્વસ્થ હોય તો વધારે સારું કામ આવે. આ લોકોની સંપત્તિ પણ શરીર સારું હોય તો ભોગવાય. રોલ્સ રોયસ ગાડી હોય, આખી દુનિયામાં ટોપમાં ટોપ ગાડી હોય છે રોલ્સ રોયસ. તમે રોલ્સ રોયસ ગાડી છે, પણ લખો થયો હોય તો પેલો બારદાન કોથરો હોય ને, ઉચકીને આપણે નાખીએ અંદર, એ રીતે નાખવું પડે. પોતાની મેં ચડી જ ના શકે લખવાનો. એલો કોથરો હોય ને શાકભાજીનો, નાખે ઓલા કારમાં, એ રીતે કોથળા જેમ નાખવું પડે. અને શું ખાય રોલ્સ રોયસથી? ડાયાબિટીસ થયું હોય, ત્યાં ઘરમાં કોઈ મહેમાન આવે તો આપણા ઉત્સવ, વ્રતોત્સવ, તહેવારો હોતા હોય, દિવાળી હોય, હોળી હોય, જન્મદિવસ હોય, જન્મદિવસ તો લો. પણ ડાયાબિટીસ હોય તો હું કેક ખાઉં? તો જે શરીર સારું હોવું જોઈએ. પછી તો પથારી, ટોપ પથારી છે તને સરસ મજાની, પણ પથરી થઈ હોય તો પથારી શું કરે છે? તો જે શરીર સારું હોય ને તો આ લોકોને પણ સંપત્તિ વૈભવ ભોગવી શકાય. તો આ લોકોનું બધું કામ કાંઈ કામમાં ના આવે. મોરારકા શેઠ મુંબઈ હતા, યોગીઓ પર દર વર્ષે જમવા જાય.
60 કરોડ રૂપિયા હતા તે વખતે, આજથી 60 વર્ષ પહેલાં એની પાસે 60 કરોડ રૂપિયા, પણ ડાયાબિટીસ હતો. લો, મિષ્ટાન નહોતા ખાતા, ઇન્જેક્શન ખાતા હતા રોજ ઇન્જેક્શન ખાય. એટલે આ લોકોની સંપત્તિ ભોગવવા માટે પણ સત્સંગની જરૂર છે. પછી આ શરીર સારું કેવી રીતે રાખવું એ વાત આવી. શરીરની જરૂર છે, સારા શરીરની જરૂર છે. પછી શરીર સચવાય કેમ એની વાત આવી. સાચવવું પડે અને ટેકનિક છે ને, એમને કંઈ જેમાં આને બ્રશ મારી એમ શરીર બ્રશ મારી કામ થતું હશે, પોતું મારી એમ પોતા મારી શરીરની એની મેથડ જુદી. તો પહેલાં શરીર બગડે છે કેમ? એક ભાઈને છે ને આટલો ખાડો હતો અહીંયા, હવે ક્રિકેટ બોલ ઘૂસી જાય એટલો ખાડો. મેં પૂછ્યું આ જન્મથી છે કે ના કર્મથી? ભગવાન તો સરસ પ્લેટફોર્મ આપેલું, એને ખાડો પાડ્યો અંદર, 92,000 રૂપિયા ખર્ચીને ખાડો પાડ્યો. લો, સરસ પ્લેટફોર્મ હતું, બે બાજુ આ બાજુ બરાબર હતું, આ બાજુ ખાડો તો જન્મથી નહોતું, પછી પાડ્યો. તેમ શરીર બગડે છે કેમ? એ કારણ બતાવે. તો 4 કારણ છે શરીર બગડવાના. એક તો સ્વાભાવિક, બીજું આંકતુક, ત્રીજું માનસિક ને ચોથું કાયિક. 4માં ગડબડ થાય. સ્વાભાવિક એટલે આપણા વારસામાં જે ચાલ્યું આવતું હોય, વારસામાં ઘણી વાર ડાયાબિટીસ હોય, વારસામાં તાલ ખાસ, પછી અમુક રોગો એ વારસાગત આવતું હોય. આ હાર્ટનું ઘણી વાર વારસાગત, હાર્ટનું બગાડ હોય અંદર બ્લોક થાય એ વારસાગત. પહેલાં લોકો હાર્ટના પેલા રોગમાં પહેલાં પેલું આ પૂછતા હશે કે તમ બાપ દાદાને મધરને એને આવું કંઈ હતું પહેલાં પેલું કાયમ. એટલે વારસાગત. સ્વાભાવિક જેનો કોઈ ઉપાય જ નથી, એમાં તમે કાંઈ કરી જ ના શકો. ઘણા નાનપણથી ડાયાબિટીસ હોય બાળકોને, નાનપણથી કોઈ દવા જ નથી એની, આખી એમને સાચવવું જ પડે તમારે. પછી આવ્યું આંતક, એટલે એક્સિડન્ટ થાય ને હાડકાં ભાંગે, આપણે આ સાપ કરડે મરી જાય, અથવા તો કંઈ તકલીફ થાય, શરીર ફૂલે ને આમ બધું જે બળદ શીંગડું ભારે. અમે ગયા હતા એક જગ્યાએ, બળદ મૈયાને પોતાના, પણ કૂતરા ભસ્યા ને એટલે કૂતરા માટે ઓલા શીંગડું ફેરવ્યું માથું, તો ઓલા એના ધણીને ખેડૂતને ધણીને પેટમાં વાગી ગયું શીંગડું. લો, એટલે આ બધું એનો કોઈ ઉપાય જ નથી. પણ છતાંય હજુ સાચવી શકાય ખરું. એક્સિડન્ટ ના થાય તો તમે ગાડી હાંકો તો આ બધું થાય. એટલે હજુ કંઈ ઉપાય ખરું, પણ સ્વાભાવિક છે ને જે વારસા તેમાં બહુ નથી ફાવતું. પછી માનસિક હતા કામ ક્રોધને કારણે જે થયા. હા, જો ક્રોધ કરો ને તો 700 કેલોરી એનર્જી બળી જાય તમારી, 700 કેલોરી. અને આખા દિવસમાં આપણે 1400 કેલોરી મળે છે આપણા ખોરાકમાં. સારું વ્યવસ્થિત ખોરાક હોય અને પચે તો 1400 કિલોરી. 2 વખત ક્રોધ કરો તો 1200 કિલોરી મળે આપણને. તો 2 વખત ક્રોધ કરો તો 1400 કિલોરી ગઈ, 200 ઘરની કાઢવી પડે. હા, એટલે ક્રોધથી આ રોગ થાય. એમાં તો ઘણા રોગો થાય ક્રોધથી. તો હાર્ટના કેટલા પ્રોબ્લેમ થાય, બ્લડ પ્રેશરનો પ્રોબ્લેમ થાય, બ્રેન હેમરેજ પ્રોબ્લેમ થાય, 14 પ્રકારના રોગ થાય છે ક્રોધથી. તો એવું બધું બીજા રોગ, ઈર્ષ્યા છે, અદેખાઈ છે, આ બધું જે બધું હોય એને લીધે પણ બધું થતું હોય. પછી કાયિક એટલે વાત, પિત્ત ને કફ, આ 3ની વિષમતા થાય એટલે રોગ થાય. તે માપમાં જોઈએ, 1 ભાગ કફ, 1 ભાગ વાત, 1 ભાગ પિત્ત,
પછી ત્રણે સરખા હોય પણ એમાં કોઈ વધઘટ થાય એ રોગ થાય તમારે. જો કફ એક જ ભાગ હોય, બે ભાગ થઈ જાય કે સવાઈ થઈ જાય, દોડું થઈ જાય તો શરદી થાય અને પછી આ બધું થાય, એ બધું થાય. પછી પિત્ત વધી જાય, માથાનો દુખાવો, એસિડિટી, અલ્સર એ બધું થાય. વાત થાય તો પછી આ બધા ઢીચણ પકડાઈ જાય. મોટી અવસ્થામાં વાત વધી જાય, વાત ના હોય એટલે બધું આ અંગ જકડી જાય, બધું થાય, મોટી અવસ્થાનું વધે. એટલે અને આ અવસ્થામાં પિત્તનું પ્રધાન પણ હોય. આ તમારી કિશોર અવસ્થા, યુવા અવસ્થા, એટલે એમાં બધું માથું દુખે, આ થાય, એસિડિટી, અલ્સર એ બધું થાય. થવું જેવું નથી, જોજો પાછા. થયું હોય તો કારણ આ છે, બાકી થવું ના હોય, તળની ક્ષમતા હોય તો કાંઈ ના થાય. અરે 80-100 વર્ષના ત્યાં રામોદ ગામમાં યોગી બાપા એક જણને પ્રસાદ આપતા હતા. ના ખપે કે કેમ, કોઈ ખાંડ ખાધી જ નથી. લો, 2 પ્રકારની ખાંડ હોય, એક ડાયાબિટીવાળી અને એક આ ખાંડ. નહીં, ખાંડ ખાઈશ વા, બહુ ઘમંડ કરીશ નહીં આમ. આને 2માંથી એક ખાંડ ખાધેલી નહીં, કોઈ મૂછ ભરોડી જ નહીં. હા, બધા ઉપર હેત પ્રીત હોય, દંડ સારું થાય, ભલું થાય એ ભાવના. પછી બાપા કહેતા શું ખાઓ તો રોટલા. કેટલા વર્ષ થયા? 100માં 5 બાકી, 95. રોટલા ચાવો તમે અત્યારે કે સોપારી ભચેડી નાખો, સુડીને જરૂર ના પડે, એનું ભૂકા કહી નાખ સોપારીના. 95 વર્ષની ઉંમરે લો, આગળ 30 વર્ષે કેળો ભંગલા, સ્લીપ ડિસ્ક, કમરના પ્રશ્નો થાય, આ થાય. આ 95 ઉંમરે જો તમે કહેવાનું શું કરજો, આવી રીતે હવે ખાતા હતા શું, રોટલો છાશ, કોઈ ટોનિક ક્યાં આવું નતા ખાતા. જો મન અને તન બેન જાળવણી કરેલી ખોરાક એવું કંઈ મનમાં છે જ નહીં. તો બહુ ઉત્તમ ખોરાક હોય આ તો જ થાય. આ લોકો શું ખાય, યોગી બાપા શું લેતા તો બધું મળે તો બાપા જોયું તમે, આટલું માંડ આટલું જમતા. પહેલાંથી એવું છે, અત્યારથી નહીં. ત્યારે તો પાચન શક્તિ ઓછી થાય અવસ્થાની, તો એ કારણ પહેલેથી જ સ્વયં માપસર ખોરાક યોગી આપવાનું. એ કોઈ પૌષ્ટિક કોઈ વસ્તુ નથી. મૂળ આ છે. એ પછી આગળ વાત કરું, પણ ટૂંકમાં અત્યારે કાયિક, માનસિક, આંતરિક અને સ્વાભાવિક આ 4 કારણ છે રોગ થવાના. હવે એની અંદર હવે 4 પ્રકારના જે રોગ થાય એની અંદર આ વ્યાયામ એની ખાસ શરીર સાચવવામાં 3 વસ્તુ છે ને એને ફેરવવી પડે. એક પાન, ખાવાનું પાન આવે છે ને, ના ફેરવે તો કોવાઈ જાય. પછી ઘોડું, એને ના ફેરવે ને તો એના શરીર અંગ જકડી જાય. અને રોટલી શેકતા જો ફેરવીને તો બળી જાય. 3 ફેરવી, એમ શરીરને પણ આપણે ફેરવવું એટલે એને વ્યાયામ આપવું પડે. હા, એમને કાંઈ ના થાય. અત્યારે હવે અવસ્થા ના આવી, અત્યારે તમને ખ્યાલ નહીં આવે. આ જો તમે બહુ ભાગ્યશાળી. અમે નાના કોઈ અમને આવું કહેવારું હતું જ નહીં. આ તમને કહેવારા મળ્યા છે. આ કરોડો રૂપિયાની પેલી એ છે સલાહ, ખરેખર ત્યાં શિબિરમાં આવ્યા છો પણ એમ ના માનતા. જો આ પ્રવચન પ્રાય જો તમે કરશો ને, કરોડ રૂપિયા તો શરીર સચવાઈ જશે. હા, અમને કોઈ કહેવાનું હતું જ નહીં કરતા. અરે બધું ગમે એમ ચાલતું હતું. તમે કહેવા જો સવારે પ્રાણાયામનું તમને બધું શીખવાડ્યું. કૃષ્ણ શંકર શાસ્ત્રી કહેતા 5 કલાકનું પ્રાણાયામ એટલે લાખ રૂપિયાની કમાણી. રોજ તમે 5 કલાક પ્રાણાયામ કરો, રોજ લાખ રૂપિયા કમાવો છો તમે સ્વાસ્થ્યની દ્રષ્ટિએ. હેલ્થ ઇઝ વેલ્થ.
તો આમાં પાછા ના પડવું આપણે. આ બધી વાત આવે છે. એક તો આ બે વસ્તુ છે. એક તો શરીરને વ્યાયામ જોઈએ, બીજો આહાર વિવેક. હા, આહારમાં એનો વિવેક હોવો જોઈએ. કોઈ પણ વસ્તુનો વિવેક હોય તો કામ થાય. આહાર વિવેક હોય તો કેટલાય રોગો થયેલા તો મટી જાય અને બીજા થતા અટકે. આહાર વિવેકમાં માપસર ખાવું, કેવું ખાવું, કેટલું ખાવું, ક્યારે ખાવું, કેવી રીતે ખાવું, એ બધું હોય. જો એક ભાઈ છે ને અમને કે અમે કારેલા ભાવે છે. હા, કે રોજ કારેલાનું શાક ખાઉં છું. કેવી રીતે? પહેલાં બધું છોડા કાઢી નાખે, જ્યાં સુધી ધોરું નીચે ના ત્યાં સુધી ઉપરના લીલું બધું કાઢી નાખે. કારેલામાં છોલ છોલ કરે, નીચે ધોરું આવે ને ત્યાં સુધી બધું માલ તો ઉપર જ છે. જે લીલું જે ઉપર છોતરાય એમાં જ છે બધું. પછી ભયંકર કળંત કાઢી નાખે. પછી મીઠાના પાણી નીચોઈ નાખે. પછી ઓલે જે ધોરું રહ્યું હોય ને પછી એને સમારીને પછી એને તરે, પછી ગોળ નાખે. કારેલા ક્યાં રહ્યા? કારણ ખૂન કરી નાખ્યું. કારણ ડીટું રહેવું ખરું અંદર. તો એ કેવી રીતે ખાવું? કારેલા આ રીતે ના ખાય. ત્યાગ સ્વામી ખાય છે, જો ત્યાગ કારેલા. હા, અડી જ ના શકો થાય એમને જ બીજું એમનું શાક. કેવી રીતે ખાવું વસ્તુ છે. આપણે કંઈક ભાઈ અમે ઘી ખાઈએ છીએ, પણ પેલી બરાબર એને તરીને ઘીમાં તરીને ખાતા એ પછી ઘી કામ ના કરે, રોગ કરે. હા, એનું એ જ ઘી. કેવી રીતે ખાવો એ ના આવડે ને તો આ બધું થાય. અત્યારે લોકો વઘારેલું ધોધારેલું બધું પીઝા દાટ વારે. એક તો એમને 12 કિલો લઠ્ઠો હોય છે, જે અંદર ગયા શું દશા કરે. 15-20 નીકળે જ નહીં અંદરથી. એટલે આ રીતે આપણે જે એટલે આહાર વિવેકની વાત છે. એનાથી ઘણા રોગો નાબૂદ થાય અને ઘણા રોગો થતા અટકે. હા, આટલો વિવેક આવ્યો આપણને. આ છે ને અત્યારે નહીં તમને બેસે. સાચી વાત છે. અત્યારે આપણને પડી જ નથી. અત્યારે રમવું, જમવું, કૂદવું એને આગળ તમને દેખાય ને. આ તમને છે ને આ ઘરડા લોકોથી ઘરડી સલાહ લાગે. અમને એવું થતું હતું પણ જો તમે મને જાય ને કામ થઈ જાય, કરોડ રૂપિયાની કમાણી થઈ જાય. એટલે સલાહ ધારજો મનમાં. હા, કંઈ બહુ તો એવું નથી કરવાનું, થોડુંક જ ધ્યાન રાખવાનું છે. આ સિતાર કે વાયલિન આપણે સેટિંગ કરતા હોય 5 આટા નથી ફેરવતા, આપણે થોડું એડજસ્ટ કરીને કેટલું સરસ વાગે એમ તમારે. થોડુંક જ એમાં સલાહ આપણે થોડુંક જ, બહુ આપણે નથી કહેતા ત્યાગ કરો, ખાઓ જ નહીં, ઉપવાસ કરો, નકર એવું કોઈ વાત નથી. થોડી સાવધાની રાખો ને તો બધું ઘણું કામ થાય. ત્યાં વાલ્મીક ઋષિના આશ્રમમાં એક ઝાડ ઉપર એક પક્ષી બેઠેલું હતું. રામાયણમાં એ વાત આવે છે કે પક્ષીએ પૂછ્યું, કો રૂખ એ નિરોગી કોણ છે? એમ પક્ષી પૂછ્યું. તે નીચે ઋષિએ જવાબ આપ્યો કે હિત ભૂક્ષ મિત ભૂક્ષ. હિત ભૂક્ષ અને મિત ભૂક્ષ એટલે જે પૌષ્ટિક ખોરાક ખાય છે. પછી પૌષ્ટિક ખોરાક પણ માપસર. હા, જાપતે નહીં, આમ તડુકીને ના ખાય, પેટ આમ નગારું થઈ જાય, તકલીફ આપે, તળાય, પછી આરોટે, એવું નહીં. પૌષ્ટિક ખોરાક પણ એ પણ માપસર, તો એને કોઈ રોગ ના થાય. પછી આહારનું માપ માટે કહ્યું, આંખે ત્રિફલા, દાંતે લૂણ, દાંતે લૂણ, પેટ ના ભરીએ ચારે ખૂન. હા, પેટના 4 ભાગ કરો, 2 ભાગમાં આહાર
એક ભાગમાં પાણી ને એક ભાગ ખાલી, આ રીતે ખાવું જોઈએ. આપણે તો પાણીની જગ્યા ના હોય ને હવાની જગ્યા ના, શું પછી પણ અંદર હાલે કઈ રીતે? તો આપણે આ હોલમાં એકદમ ઘીચો ઘીચ ભર્યા હોઈએ, એમ ઊભા રહે તો ઘીચો ગઈ. પછી તમને કહે કે ભાઈ પોરા થાવ, હા તો ક્યાંથી કરે? જગ્યા તો હોવી જોઈએ ને. અને ખોરાક અંદર ઘીચો ઘીચ પડ્યું છે, કરે શું? કઈ તો પચન ક્રિયા થાય. આ છે આંખે ત્રિફલા. વાયુ નાખ્યું કે રાત્રે છે ને ત્રિફલા પાણીમાં પલાળી રાખી, સાહેબ પાણીથી આમ આંખમાં છાંટી આમ તો આંખનો તેજ વધે, આંખ તેજસ્વી થાય. પછી દાંતે લૂણ, હા પહેલાં પર મીઠું વાપરવાનું. જો ટોન્સિલ થયું હોય ને 1 મહિનાથી તમે જો બરાબર પેલા કોગરા વગરા કરો, બટી જાય ટોન્સિલ. હા એટલે દાંતે લૂણ, ત્યાં તો બ્રશ ને બધું થઈ ગયું એટલે બધું નીકળી ગયું. અસલી આપણી દેશી દવાઓ પણ બહુ કામમાં આવતી હતી. મીઠાઈનો પ્રકાર બદલી ગયો. શું થાય હવે? મીઠું બધું બનાવટી આવવા લાગ્યું બધું, એટલે બધું કંઈ રહ્યું. પણ ટૂંકમાં આંખે ત્રિફલા, દાંતે લૂણ, પેટ ના ભરીએ 4 ખૂટ, દાબીને ના ખાવું. એની અંદર હલે કંઈ પચન ગ્રંથિઓ રસ અંદર ફેંકી શકે તો પાચન ક્રિયા થાય ને. એમને ક્યાંથી થાય? મુખવાસ લાખવાની જગ્યા ના રાખી હોય પછી ક્યાંથી પછી પચે બધું ખોરાક. પછી શ્રીજી મહારાજ પણ બોલ્યા છે. શ્રીજી મહારાજ સંતોને વાત કરી કે સંતો મનની ભૂખે ના જમતા, તનની ભૂખે જમજો. એટલે પેટ માગે, જીભ માગે નહીં. જીભને તો વેખ હોતો જ નથી, દીધે જ રાખે. સારી વસ્તુ આવતો ને ખા ખા, પેટને તકલીફ પડે. પેટ બચાવવાનું એટલે ખમૈયા કર, મરી જઉં છું કે હું કાંઈ ના જાણું. બસ જીવડી કે હું કાંઈ ના જાણું, તારે જેમ કરો એમ કર, હું તો સપ્લાય કરતો જ રહું, તારે વ્યવસ્થા કરવાની અંદર. આવું થાય એ ના કરું. એટલે મહારાજ કહ્યું કે સંતોને મનની ભૂખે નહીં. મનની ભૂખ એટલે તમને જે સારું લાગે એટલે તમે ખાવાના. પેટની ભૂખે, હા તનની ભૂખે તમે ખાઓ. પ્રમુખ સાહેબ પણ બોલે છે, બોલો. એમને એક સુંદર વાક્ય છે, કરોડ રૂપિયાની સલાહ. કમ ખાઓ ઓર ચ્યુઇંગમ ખાઓ. બરાબર? ચ્યુઇંગમ કે ગમ? ચ્યુઇંગમ નહીં, ઓલી ગમ નહીં. હા ગમ ખાઓ અને કમ ખાઓ. કમ ખાઓ તો શરીર સારું રહે, ગમ ખાઓ તો મન સારું રહે. હા આવું છે. ત્યાં ગુસ્સો ચડે તો મૌન ધારણ કર્યું, કેટલા પ્રોબ્લેમ ઓછા થઈ જાય. એકવાર અહીંથી શબ્દ બહાર નીકળ્યા ને, ગાર બહાર નીકળીને કોર્ટ કચેરી વર્ષો સુધી ચાલે, 7 પેઢી સુધી ચાલે રાખે. હા ગમ ખાઓ અને કમ ખાઓ, બેની રક્ષા. પછી આહાર અને આરોગ્યનું સમીકરણ સમજવા જેવું છે. આહાર અને આરોગ્ય. તો સંસ્કૃતમાં એક સુંદર વાક્ય, આયુર્ઘૃતે એટલે ઘીમાં આયુષ રહેલું છે. ઘી શુદ્ધ ઘી, હા પછી આ કચરો નહીં અત્યારે આવે છે, પ્યોર ઘી. પ્યોર ઘીમાં આયુષ રહેલું છે, એટલે ઘીનો ઉપયોગ કરીએ તો આપણું આયુષ વધે. પછી મધુનેવ રોગા, ગળપણમાં રોગ રહેલા છે. હા ગળપણ રોગ રહેલા છે અંદર, બધું અંદર ધામધૂમ કરે છે. પછી મૃત્યુ વિદારીશું,
અને જે આપણે દાહ કરે એવા પદાર્થ, એટલે વ્યસન માત્ર એ દાહ કરે છે. એટલે એની અંદર શું છે? એ મૃત્યુ રહેલું છે. હા, જોજો, દાહ કરે એટલે એસિડિટી કરે તમે અંદર. એવા ઘણા ખોરાક પણ એવા હોય છે એસિડિટી કરે, એટલે આ એમાં મોત રહેલું છે. પછી આરોગ્યમ કટી તિક્તેશુ, જે કડવું હોય તિક્તે થોડું તીખું હોય અને ચરપરું હોય, આ જે પદાર્થ છે એવા જે પદાર્થ એની અંદર આરોગ્ય રહેલું છે. એટલે માણસ તંદુરસ્તી રહેલી છે એમાં. પછી બલમ માસેશું પયસું ચ, અડદ એમાં બળ રહ્યું છે અને દૂધ એમાં બળ રહ્યું છે. એનું સેવન કરે તો માણસ આમ બળવાન થાય. ઘીનું સેવન કરે તો આયુષ્માન થાય, અને કડવું સેવે તો આરોગ્યવાન થાય. એટલે આ બધું લખ્યું છે. અને ગળ્યું ખાય તો રોગીશ થાય, અને જો પેલા દાહ કર્યા પદાર્થ ખાય તો મોત થાય. હા. પછી હિપોક્રેટિસ બહુ એમની બધી સલાહ બહુ સારી હશે. એમને વાત કરી કે લેટ ફૂડ દાય બી મેડિસિન. તો આહાર છે ને એ તમે દવા બનાવો, આહારને જ દવા બનાવો. આહાર એ રીતે ખાઓ, એવો ખાઓ, એ પ્રકારનો, એવી રીતે, એવા સમય, એવા માપમાં, એ જ દવા થાય તમારી, એ જ દવા બની જાય. નવી દવા લેવાની જરૂર જ નહીં. તાવ કે કોઈ આવે, ઉપવાસ ખેંચી નાખો. હા, ટોપમાં ટોપ દવા છે. આપણે મનાય નહીં. આપણે એમ બનમાં ઠસી ગયું, ના ખાય તો મરી જ ગયા. એવી આપણે ઉપવાસ કરે છે, કોઈ મર્યો નથી. ખાવાથી જ મરે છે. જેટલા હોસ્પિટલમાં છે ને ત્યાં કેમ પહોંચ્યા છે? ખાવાથી. હા, ઉપવાસ કરી કોઈ ત્યાં જાય નહીં. ખાવાથી જ દવાખાનું પકડે. પછી ઈરાનના બાદશાહના હકીમને પૂછેલું કે કેટલું ખાવું જોઈએ, માપ શું? 39 તોલા કહ્યું. એક રતલે પૂરું ના થાય. લો, આખા દિવસમાં આપણે જેમ વધુ ખાય એમ વધુ તંદુરસ્ત થઈએ, એવું નથી. અને જો એમાં તમને નથી લાગતું, તમે દૂધ પાક ભાવતું હોય કે શ્રીખંડ ભાવતું હોય તો ફ્રૂટ શ્રીખંડ આવે છે, પછી ઓલા તમારે ફ્રૂટ સલાડ આવે છે, કેટલું ખાઈ શકો બોલો? 2 વાડકા, 3 વાડકા, 4, 5, 6, 7, 8, 9, 10, પછી 11, 12 વાડકો ઉપકો આવે કે નહીં? એટલે અહીંયા જ બતાવે તમને. હા, અહીંયા સુધી આવે ને પછી બહાર આવે. પછી કોઈ પ્યાલામાં પાણી ભરો છલોછલ, પછી બહાર જ આવે ને પછી ક્યાંથી એ થાય? એટલે ઉપવાસ છે ને સારામાં સારી દવા છે. કોઈ પણ રોગ થાય, એક ઉપવાસ ખેંચી નાખો ને, બહુ વ્યવસ્થિત થઈ જાય, એને આરામ મળી જાય. પછી જે ગ્રંથિઓને સ્રાવ કરવા માટે જે લોડ વધેલું છે, હવે આટલું પચાવવાનું હોય અને શક્તિ અડધા પચાવવાની હોય પેટની, એટલે અડધું તો પડ્યું રહે ને અંદર. તો ઉપવાસ કરે શું? બોલે મેકઅપ કરી લે. જો આપણે દિલ્હી ને ગાંધીનગર, આપણે અક્ષરધામમાં દર સોમવારે બંધ રાખે છે. ખબર? શાના માટે? આરામ માટે નહીં. તે તો આ જે કાર્યકરણ તો ડબલ મહેનત થાય, બધું સાફ સુથરું વ્યવસ્થિત કરવામાં જાય આખો દિવસ. આરામ માટે નથી. એમ રવિવાર આપણને આરામ હોય છે ને, બેંકમાં બી જાય નોકરી હતા, અક્ષરધામમાં નથી. અક્ષરધામ તો બધું વ્યવસ્થિત આખો 6 દિવસમાં જે બગડ્યું, તૂટ્યું, ફૂટ્યું ને બધું મેકઅપ કરવા માટે હોય. તો ઉપવાસ એક તમે કરો ને
તો શરીરને આખું એડજસ્ટ કરવામાં, પોતાની સમતુલા જાળવવામાં પછી પાછી એને સમય મળી જાય એટલા માટે. એટલે એ આપણે ધ્યાનમાં રાખવું. પ્લુટાર્કના નિષ્કોણ સ્વામી જો એમને આ બધી ખબર હતી, એમને કહ્યું આહાર સમ નહીં ઔષધ, આહાર સમ નહીં ઔષધ. આહાર જેવું કોઈ દવા જ નથી. ને આપણે આહારને લીધે દવા લેવી પડે છે. ઊંધું થયું છે. નિષ્કાળતા શું કહે છે? આહાર જેવી કોઈ દવા નથી. તો આપણે આહાર લેવાથી દવા લેવી પડે છે, એવી તો ઉપયોગ કરીએ છીએ આહારનો. પ્લુટાર્કે કહ્યું કે કોઈ પણ રોગ થાય એક ઉપવાસ ખેંચી નાખો, એનાથી કોઈ દવા નથી. જો આ પ્લુટાર્ક એટલે ગ્રીસનો માણસ હતો. આપણા સાધુ સંતો વાત નથી કરતા, પ્રમુખભાઈ નથી કહેતા, એમનું તો મનાય એવું છે જ નહીં. આ લોકોનું આ લોકો આવી બધી સલાહ કે આમાં શું સમજ પડે એમને, લો આપણે એવું લાગે. તો બહારની વાત પ્લુટાર્ક લો, અને 2000 વર્ષ પહેલાં કહ્યું છે એને, આજની વાત નથી. ઉપવાસ જે કોઈ દવા નથી. પછી એમ બતાવું કારણ શું છે. ઉપવાસ કરવાથી ને ચરબીનું પાચન થાય છે. ચરબી અંદર હોય ને, ચરબીનું પચન ના થાય, વધતું જાય જથ્થો. તો ચરબીનું પાચન થાય ને એમ પણ આમ કાઢી મૂકતો નથી, એનો સદુપયોગ થાય છે. એ ચરબીનું પાચન થાય, નાના ઘટકોમાં એનું પરિવર્તન થાય, અને એ ક્રિયા દરમિયાન એમાંથી એક એનર્જી એટલે એક શક્તિ છૂટે છે. એ શક્તિ છે અંદર શરીરની અંદર જે ગુપ્તપણે રોગગ્રસ્ત રહેલી પેલી ગાંઠો છે, પેલા અંદર એવું બગાડ છે, એની અંદર જાય છે અને એને અંદર વિસર્જન કરે, છૂટું પાડે. આ ગાંઠો આંઠો બધી અંદર કચરો અચરો બધું બારી નાખે, આ કરે. એટલે જે લોહીને ભરવાનું જે છે ને એ સાહિત્ય ફરી શકે. આપણે હૃદયને અહીંયા છે ને લોહી પચાડવું મુશ્કેલ છે. અહીંયા તો ખાલી 5 સેકન્ડ લોહી ના મળે માણસ બેભાન થઈ જાય. અહીંયા એવું એક સ્થાન છે. તો જો આ ક્રિયાથી ઉપવાસ કરવાથી આવું બધું થાય છે, અને અહીંયા લોહી પહોંચે છે. હા, બધું શુદ્ધિકરણ થાય લોહીનું, પરિવહન અહીંયા પહોંચે. એટલે ઉપવાસ જે કોઈ વાત જ નહીં. એની એટલે ઘણા અઠવાડિયે એકવાર પેલા શનિવાર કરતા હોય, આ કરતા હોય, એ બધું તમે વ્રત તરીકે કરો છો, પણ આવી સમજીને આવી રીતે કરો તો ખાય. જો આપણે ઉપવાસ તો હોય પણ બીજે મારો કેવો હોય છે, ભૂકા કરી નાખે, પેટને ડબલ તકલીફ થાય. તો કોઈ એકદમ આરામ કરતો હોય ને તો એકદમ ઉઠાડીને દોડાડો હોય ને પછી કેટલી મુશ્કેલી પડી જાય, એવું થાય. એ સૂકી ભાજી ને આ અને એવું દાબે ને મળે, ઉપવાસના ભૂકા બોલાઈ નાખે, આવું થાય. તો ઉપવાસ છોડાવી રહી છે, પણ ટૂંકમાં આટલું તો ખરું. જે રીતે પણ તે ઉપવાસ કરવાનો ફાયદો જ છે. કોઈ પણ રીતે ઉપવાસમાં ફાયદો જ છે જ. ઓછું વધતું થાય એટલું. સારી રીતે કરો તો પૂરેપૂરો 100% ફાયદો ઉઠાવી શકો. પછી બીજા બધા ઉપાય બતાવે છે શરીર સારું રાખવા માટે. વોકિંગમાં શું, આપણી પિંડીઓ છે ને એ બીજા હૃદયનું કામ કરે છે. પિંડીઓ છે ને આપણી, અહીંના જે આપણા મસલ્સ છે, જે સ્નાયુ છે, એ સંકોચ વિકાસ થાય એટલે એના લીધે લોહી ફરે. તો જે આપણા હૃદય જેમ પમ્પિંગ કરે છે એમ પિંડીઓથી પણ વોકિંગમાં પમ્પિંગ થાય, એટલે હૃદયને રાહત મળે છે. હૃદયને જે બોજ આવે છે, જેમ એક વ્યક્તિનું કામ બે વ્યક્તિ કરે તો એને આરામ મળે ને, એમ વોકિંગથી હૃદયને આરામ મળે છે. આપણને લાગે કે તકલીફ પડે છે, ના, વોકિંગથી હૃદયને આરામ મળે, એનું કામ હળવું થાય છે, એનો લોડ ઓછો થાય છે. હા, એટલે વોકિંગ કરવું જોઈએ. એકમાં તો એ સલાહ આપેલી
તો આ દવા ફેંકી દો, આ દવા ફેંકી દો, આ ફેંકી વોકિંગ કરો. લો આવું લખ્યું. રીડર ડાયજેસ્ટમાં આવેલું હોય. વોકિંગ સારું છે. એટલે બેસી રહીએ ને ભરાઈ રહીએ એ ના કરો. થોડો બહાર હરો ફરો, આ કરો. હરો ફરો એટલે બજારમાં નહીં, આખો કંટ્રોલ રાખીને ફરો. તો ડબલ નુકસાન થાય. એવી રાતનું ફરવા જો કઈ રીતે ફરવું, કઈ રીતે એ બધું શીખવું પડે. તો જાય બજારમાં પછી આંખો લડાવતો હોય ને એ રીતે ફરવાનું વાત નથી. વોકિંગ એટલે વ્યવસ્થિત. લટાર મારું ને વોકિંગ બે ફેર છે. હા, ચાલો છે એટલે વોકિંગ નથી. વોકિંગ આખી પદ્ધતિ જ જુદી છે, વ્યવસ્થિત. તે વખતે બીજું મનમાં કોઈ વિચાર ના હોય. ભજન હોય, આ હોય, કંઈ સારા વિચારો. વોકિંગ વખતે ભજન સારું હોય. સ્વામી શ્રીજી, સ્વામી શ્રી, જેમ લેફ્ટ રાઈટ એમ સ્વામી શ્રીજી, સ્વામી શ્રી, સ્વામી નારાયણ. કોઈ પણ એ સાથે લય મેળવે કરે ને તો ફાયદો થાય. પણ મનમાં ઉદાસીનતા આવે તો વધારે નુકસાન થાય. જો તમે વ્યસનીઓ પ્રાણાયામ કરો ડબલ નુકસાન થાય. ફાયદો તો બાજુમાં ગયું. હા, જે વ્યસનવાળા હોય ને પ્રાણાયામ ના કરવું તો નુકસાન થશે એને. હા, એવું છે. એટલે આ બધી વસ્તુ છે. એટલે પ્રાણાયામ, હા, વોકિંગ પછી પ્રાણાયામ તો સહજ શીખાવ વાત થઈ ગઈ આપણી શરૂઆતમાં. 5 કલાક પ્રાણાયામ એટલે કેટલો લાભ? લાખ રૂપિયાનો. રોજ લાખ રૂપિયાની કમાણી કરો છો થાય સ્વાસ્થ્યની દ્રષ્ટિએ. એમાં કેટલા રોગ નાબૂદ થાય, કેટલા સુધરે, કેટલું બધું. કારણ કે શ્વાસોશ્વાસ ને પ્રાણાયામનો સંબંધ છે. તો શ્વાસની ક્રિયા વાંકી ચૂકી હોય તો લાંબી ટૂંકી હોય વ્યવસ્થિત થઈ જાય, એક માપમાં થઈ જાય, એક સરખી થઈ જાય. હજુ લેસર બીમ છે ને, લેસરની પેલા એનાથી કેટલું બધું ઓપરેશન બધું કામ થાય. પછી એમાં લેસર બીમમાં બધા જે પેલા અંદર પેલા રેસ છે એક માપની છે. હા, અત્યારે કોઈ પણ આમાં બધામાં બધી પેલી કિરણો નીકળે છે પણ લાંબી ટૂંકી છે. લેસર એમાં બધી કિરણો છે ને એક સરખી, એટલે એનો પાવર જુદો આવે. ના તો રસ્તા ખેંચમાં 2-4 બાળક હોય, 2 યુવાન હોય, 2 પહેલવાન હોય, શું રસ્તા ખેંચ કરે? એક સરખા બધા હોય એ વસ્તુ જુદી નીકળે. પછી બીજી મોટી વાત શું? આજે તો આસન પ્રાણાયામ શીખ્યા પણ ઘરે જઈને અઠવાડિયું ચાલશે પછી બંધ. બધું આ મુશ્કેલી છે. લોકોને આવે છે ને કંટાળો આવતો હોય છે હરી વાતમાં. કંટાળો કામમાં ના આવે. અમુક વસ્તુ કરવી જ પડે. ત્યાં ખેડૂત છે, ખેતી ના કરે, કંટાળો આવે તો ખેતી ના આવે તો પછી ભૂખે મરે ને. આ વિદ્યાર્થી તે નોકરી કરવી જ પડે ને. કંટાળો લાવે ચાલે? કરવી જ પડે. આ ભણવામાં કંટાળો ચાલે? ભણવું જ પડે છે. તેમ આ જે બધું શરીર માટે જે કંઈ બધું કરવું પડે, આહાર વિવેક છે, પ્રાણાયામ છે, વોકિંગ છે, આ બધું કરવું જ પડે. કંટાળો ના ચાલે. એક કઠિયારો હતો, પછી રોજ પોતે લાકડા કાપીને પોતાનું ગુજરાન પૂરું કરે. એકવાર વધુ લોડ આવી ગયો એટલે વધારે પેલા ઓર્ડર આવ્યા અને વધારે કાપવાનું થયું તો સીધો મંડી પડ્યો. રોજ છે ને ધાર કાઢે પણ તે એમને મંડી પડ્યો સીધો. તો કોઈ કહ્યું કે આ ભલા માણસ આ ધાર કાઢને તને આટલી તકલીફ પડે? કામ જો કેટલું બધું છે મારે, ટાઈમ જ ક્યાં છે ધાર કાઢવાનો? ડબલ ટાઈમ ગયો પેલા. લો ધાર કાઢીને કર્યો તો ખાલી 5 મિનિટ વધારે થાત પણ કેટલું કામ થાત. એમાં આપણે આ આસન જે શરીર માટે જો આ ના કરીએ પછી મોટી અવસ્થામાં પછી ખબર પડશે. હજી અત્યારે ખબર નહીં પડે. જ્યાં દૂધ ચાલુ છે ને સાવ બુઠ્ઠી થઈ છે ને કોળી, ત્યારે ખબર પડશે. અત્યારે થોડી ધાર રાખી હોય તો કંટાળો ના ચાલે. પછી આસન છે ને કેવી રીતે કરવું? નિયમિત
ગાબડું ના પાડવું. આજે આપણે કંઈ પછી 5 દિવસ પછી એકવાર કરીને નિયમિત રોજ, પછી એનો પછી સમય નિશ્ચિત હોવો જોઈએ. સવારે, બપોરે, સાંજે જે હોય, સવારે સૌથી સારું, પણ ના પછી સાંજે. પણ પછી એક દિવસ સવારે કે એક દિવસ સાંજે કંઈ બહુ ફળ ના આપે બહુ જે લાભ મળવું એ ના થાય. એક તો કંટાળો ના લાવો. આ મોટા મોટી આ દરેકનો આખી દુનિયામાં તકલીફ છે. આ જો કરવું પડે ને શ્રમ, કંટાળો આવે. જો ક્રિકેટ રમવામાં કંટાળો નહીં આવે, એમાં એટલો જ થાક લાગે છે. હા, એ ગમે છે, આપણને આ ગમતું નથી ને એટલે કંટાળો લાગે. હા, જાણે આટલા ફાયદા છે બધું, પણ કંટાળો કામ નહીં કરે. અત્યારથી સાચો છો ને પછી પાછળ પ્રશ્નો ઓછા થાય. હવે પછી 25-30 વર્ષે જ ઘરડા થઈ જશો. 25-30 વર્ષે જ. હા, કેડ ભાંગલા ને આમ ને તેમ ને બધું. આસનના બધાથી અંદર શરીરની શક્તિ વધતી છે. ઇમ્યુનિટી, પ્રતિકાર શક્તિ વધે છે. એના કારણે આપણા જે હાડકા છે ને મજબૂત થાય છે. નહીં તો બરડ થઈ જાય. હાડકા બરડ થાય એટલે જરાક પડ્યા ભાંગી જાય. એટલે પહેલાંથી આ કરીએ તો હાડકા એકદમ એને ફ્રેજાઇલ, ઇંગ્લિશમાં શબ્દ અરે ફ્રેજાઇલ તો એટલે બરડ, પણ કોમળ હોય, બધું વરે, તૂટે નહીં, વરે. કોઈ પાછા ઓરિજિનલ શેપમાં આવી જાય, વરેલા ના રહે. પછી હાડકામ વર્યા એમ ના રહે, એ ઘડપણ મારે. એકવાર વર્યા ને પછી સીધા ના થાય, વળતા જ જાય. પણ જો આ આસનથી કર્યા હોય ને આમ થાય. હા, આમ વરે પણ પછી સીધા થઈ જાય, વરે સીધા થઈ જાય, આવું થાય. તો અનેક રીતે આપણે આ વ્યાયામ, કસરત, યોગાસન બધું ક્યાં 24 કલાક કરવાનું છે. એક અડધો કલાક સમય કાઢો તો બધું કેટલું બધું કામ થઈ જાય. તો એ અને કાઢે જ છૂટકો. કોઈ બહાના નહીં ચાલે આમાં. એ તો જવાબદારી છટકશો ને પછી તકલીફ પડશે. એટલે બધું મૂકીને આ ખાસ કરું. પછી મનની વાત છે. 80% રોગનું કારણ મન છે. હા, આ લોકો કહે છે. એટલે એમાં પણ મનને સારું રાખવા માટે સત્સંગ બરાબર કરવું પડે. તે સ્કૂલમાં કરાવે છે ને એક્સરસાઇઝ, છોકરા આમ કરે, પક્ષી ઉડતું હોય ને એ કામ ના કરે, બરાબર કરવું પડે. અમે સત્સંગ આમ કરે ના ચાલે. આપણે સત્સંગ કઈ આમ કરીએ છીએ. બરાબર સત્સંગ કરો અને જો ફાયદો કહેજો. હા, તો વ્યાયામ વત્તા સત્સંગ બરાબર સ્વસ્થ શરીર. સહજાનંદ સ્વામી મહારાજ.